હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં ને? ફરી એકવાર આપ સૌની ઉપસ્થિતિનું હું આપણી ગીતા જ્ઞાન ગંગાની ખાસ વિશેષ શ્રેણી સંપૂર્ણ સનાતન ગ્રંથ પરિચય જ્ઞાન ગંગામાં હાર્દિક સ્વાગત કરું છું. સૌને મારા જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે. વાલા મિત્રો, આપણે સનાતન ધર્મનો ભવ્ય વારસો પ્રથમ પૂરો કરી આજે બીજો તબક્કો વેદાંત અને ઉપનિષદો ચાલુ છે. તો આજનો ખાસ અને દિવ્ય વિષય મોંડુક્ય ઉપનિષદ. તો મિત્રો, આ ઉપનિષદ વિશે ભગવાન રામજી મુક્તિ ઉપનિષદમાં હનુમાનજીને કહે છે કે હે હનુમાન, તમામ ઉપનિષદો વાંચી ન શકો તો માત્ર એક મોંડુક્ય ઉપનિષદ જાણી લો તો પણ મોક્ષ માટે પૂરતું છે. અને મિત્રો, આ ઉપનિષદ 108 ઉપનિષદમાં સૌથી નાનું છે. આમાં કોઈ જ લોબા શ્લોક નથી, ફક્ત 12 મંત્રો જ છે. તો મિત્રો, આ મોંડુક્ય ઉપનિષદનો આપણે ખાસ આપણી 14 સ્ટેપ પદ્ધતિથી વિસ્તારથી જોઈએ. મિત્રો, આપ સનાતન ધર્મના દરેક ગ્રંથનો વેદ, ઉપનિષદ, રામાયણ, મહાભારત, ગીતા વિશે સંપૂર્ણ પરિચય જાણવા માંગતા હોય અને સનાતન ધર્મનું ધ્યાન દ્રઢ કરવા માંગતા હોય તો મિત્રો ચેનલ જરૂર કરી લેજો. શેર, લાઈક, કોમેન્ટ જરૂર કરશો. તો મિત્રો, વાર ના લગાડતો સીધા વિષય ઉપર આવીએ. તો મોંડુક્ય ઉપનિષદ 55મી અદ્ભુત ચર્ચા પછી આજે આપણે વૈદિક સાહિત્યના તમામ ઉપનિષદોમાં સૌથી નાનું હોવા છતાં તત્વ જ્ઞાનની દ્રષ્ટિએ સૌથી ગહન અને શિખર સમાન તથા અદ્વૈત વેદાંતનો પાયો ગણાતા આપણે 6થા ઉપનિષદ મોંડુક્ય ઉપનિષદ વિશે આપણી 14 સ્ટેપ પદ્ધતિ મુજબ સંપૂર્ણ અને સ્વતંત્ર પરિચય મેળવીએ. તેની નામ અને વ્યાખ્યા પ્રથમ જોઈએ. તો આનું નામ છે મોંડુક્ય ઉપનિષદ. તેની વ્યાખ્યા એટલે મંડુક શબ્દનો અર્થ દેડકો, ફ્રોગ થાય. જેમ દેડકો નીચલા પગથિયેથી એક જ કૂદકો મારીને ઉપરના છેલ્લા પગથિયે પહોંચી જાય છે, તેમ આ ઉપનિષદ ચેતનાની નીચલી અવસ્થામાંથી કૂદકો મારીને સીધા પરમ ચૈતન્ય એટલે કે તુરિયા અવસ્થા સુધી પહોંચાડે છે. મિત્રો, બીજી પણ માન્યતા છે કે આ ઉપનિષદના દ્રષ્ટા મહર્ષિ મોંડુક હતા, તેથી તેને મોંડુક્ય ઉપનિષદ પણ કહેવામાં આવે છે. મિત્રો, બીજો પોઈન્ટ મૂળ ઉદ્ગમ સ્થાન અને આનો વેદ સાથે સંબંધ. તો આ ઉપનિષદ પણ અથર્વવેદ સાથે સંબંધિત ધરાવે છે. કદમો અતિ સૂક્ષ્મ હોવા છતાં મુક્તિકોપનિષદમાં શ્રી રામજી હનુમાનજીને કહે છે કે તમામ ઉપનિષદો ન વાંચી શકો તો માત્ર એક મોંડુક્ય ઉપનિષદ જાણી લો તો પણ મોક્ષ માટે આ ઉપનિષદ પૂરતું છે. તો મિત્રો, ત્રીજો પોઈન્ટ કદ અને રચના. તો તમામ 108 ઉપનિષદોમાંથી સૌથી નાનામાં નાની ઉપનિષદ છે. આમાં મંત્રોની સંખ્યા તો મિત્રો આમાં કોઈ જ લોબા મંત્રો નથી, માત્ર 12 ગદ વાક્યો જ એટલે કે મંત્રો છે. તો આ 12 વાક્યોમાં જ બ્રહ્માંડ, ચેતના અને ઓમકારનું આખું વિજ્ઞાન સમાયેલું છે. મિત્રો, ચોથો પોઈન્ટ મહાવાક્ય સ્વયં સિદ્ધાંત. તો મોંડુક્ય ઉપનિષદમાં વેદાંતનું અત્યંત પ્રસિદ્ધ વાક્ય જે અથર્વવેદનું આપણે જોઈ ગયા એ અયમેવ આત્મા, અહમ આત્મા બ્રહ્મ. તો આ આત્મા જ બ્રહ્મ છે, આ આત્મા જ પરમાત્મા છે, એ આ ઉપનિષદનું પ્રસિદ્ધ મહાવાક્ય છે. તો આ ઉપનિષદ સ્પષ્ટ કરે છે કે મનુષ્યના અંદર રહેલી ચેતના અને આખા બ્રહ્માંડમાં વ્યાપ્ત ચેતના બે અલગ ચેતના નથી પરંતુ એક જ છે. મિત્રો, પાંચમો પોઈન્ટ કે ચેતનાની 4 અવસ્થાઓ વિશે વેદાંતમાં કહેવામાં આવે છે. તો આ ઉપનિષદનું સૌથી મોટું યોગદાન છે કે મનુષ્ય ચેતનાના 4 તબક્કાનું અહીં વર્ણન કરવામાં આવે છે. તો મિત્રો, પહેલી અવસ્થા જાગ્રત અવસ્થા, જેને વૈશ્વાનર પણ કહે છે, કે જેમાં આપણે ઓખ કાનથી બાહ્ય જગતનો ભોગ લઈએ છીએ અને તેમાંથી બહિર્મુખી મન પેદા થાય છે. મિત્રો, બીજી અવસ્થા સ્વપ્ન અવસ્થા. તો તેમાંથી તેજસ નામનો પુરુષ જેમાં ઓખો બંધ હોય પણ મન અંદર પોતાની દુનિયા બતાવે છે એટલે કે આંતરિક મન એટલે કે સ્વપ્ન અવસ્થા. મિત્રો, ત્રીજી અવસ્થા સુષુપ્તિ અવસ્થા, જેને પ્રાગ્ય અવસ્થા કહે છે, જે ગાઢ નિંદ્રામાં જો કોઈ સપનું કે ઈચ્છા હોતી જ નથી, જો માત્ર ને માત્ર પરમ આનંદ હોય છે, તો મન પણ અજાગ્રત અવસ્થામાં હોય છે એટલે કે મન પણ સૂઈ જાય છે, કોઈ ક્રિયા થતી નથી. અને
અને મિત્રો ચોથી અવસ્થા તુરિયા, તો પરમ ચૈતન્ય કે જે ત્રણ અવસ્થાઓનો સાક્ષી છે એ જ આ આત્મા ગણો, બ્રહ્મ ગણો, પરમાત્મા છે, એટલે કે શુદ્ધ ચેતના એ તુરિય અવસ્થા ચોથી. તો મિત્રો તુરિય અવસ્થાને થોડી વિસ્તારથી સમજીએ કે તુરિય એ પરમ સત્ય છે. તુરિય એ કોઈ ઊંઘ કે સપન નથી, પરંતુ એ અનુભવ છે કે જો હું અને સંસારનો ભેદ મટી જાય છે અને આત્મા પરમાત્મા એકાકાર થઈ જાય છે. મિત્રો આ અવસ્થા અદ્રશ્ય, વ્યવહારથી પર, અગાધ એટલે કે પકડી ન શકાય તેવી, શાંત, કલ્યાણકારી અને અદ્વૈત એટલે કે બીજા વિનાની એકમાત્ર હોય છે. મિત્રો 7મો પોઈન્ટ ઓમકાર વિશે. તો ઓમકાર અને ચેતનાનું સંતુલન. ઓમ મંડુક્ય ઉપનિષદ અનુસાર ઓમ એ આખા બ્રહ્માંડનું પ્રતીક છે. ઓમના 4 અક્ષરો છે, 4 ભાગ છે જે ચેતનાની 4 અવસ્થાઓ સાથે જોડાયેલા છે. મિત્રો ઓમનો પ્રથમ અક્ષર અકાર એ જાગૃત અવસ્થા સાથે એટલે કે સ્થૂળ જગત સાથે જોડાયેલું છે. બીજો અક્ષર ઉ એટલે કે સપન અવસ્થા સાથે જે સૂક્ષ્મ મન સાથે જોડાયેલું છે. ત્રીજો અક્ષર મ જે સુષુપ્તિ અવસ્થા એટલે કે કારણ જગત એટલે કે ગાઢ નિંદ્રા સાથે જોડાયેલું છે. અને અર્ધ તન્માત્રા જે ઉપર બિંદી છે, જે અવાજ વિનાનો અનાહાદ સન્નાટો છે, જેને તુરિય અવસ્થા કહે છે, આત્મા બ્રહ્મ અવસ્થા કહે છે. તો મિત્રો ઓમની સાધના અને ધ્યાન કઈ રીતે કરવું તો આપણે જાગ્રતમાંથી તુરિયામાં પહોંચી શકીએ. તો જ્યારે મનુષ્ય ઓમનો ઉચ્ચાર કરે છે, ઓમ, તો ઓમના ઉદ્ગાર પછી જે ક્ષણે શાંતિ સવાય છે, એટલે કે ઓમનું ઉચ્ચારણ પૂરું થઈ જાય છે અને પછી જે ગુંજરાવ પણ પૂરો થઈ જાય છે અને પછી જે શાંતિ છે તે જ મિત્રો તુરિયા અવસ્થા છે. તો ઓમકારના 4 ચરણને સમજીને ધ્યાન કરવાથી મનુષ્ય જન્મ મરણના ચક્રમાંથી સહજમાં મુક્ત થઈ જાય છે. આવું ભગવાન શંકરાચાર્ય અને આપણા શાસ્ત્રોનો પણ દાવો છે. તો મિત્રો 9મો પોઈન્ટ મંડુક્ય કારિકાનું મહત્વ. તો આ નાનકડા ઉપનિષદ પર આદિ ગુરુ શંકરાચાર્યજીના પરમ ગુરુ ગૌડપાચાર્યજી એ મંડુક્ય કારિકા નામનો અદ્ભુત ભાષ્ય ગ્રંથ લખ્યો છે. અને આ કારિકાએ જ ભારત દર્શનમાં અદ્વૈત વેદાંતને અમર સ્થાન આપ્યું છે. તો મિત્રો 10મો પોઈન્ટ માયા અને જગતનું સત્ય. તો આ ઉપનિષદ આપણને સમજાવે છે કે જેમ સપનામાં દેખાતી દુનિયા જાગ્યા પછી ખોટી લાગે છે, તેવી જ રીતે આંતરિક આત્મજ્ઞાન થયા પછી, સ્વસ્વરૂપનું જ્ઞાન થયા પછી, આત્મા અને પરમાત્માનું એકાકારપણું થયા પછી આ ભૌતિક જગત પણ ક્ષણભંગુર અને માયા એ પરિવર્તનશીલ જણાવા લાગે છે. માત્ર આત્મા જ એકમાત્ર શાશ્વત સત્ય છે. મિત્રો 11મો પોઈન્ટ આધુનિક મનોવિજ્ઞાન અને મંડુક્ય ઉપનિષદ. તો આધુનિક ન્યુરોલોજી અને સાયકોલોજી મનુષ્યની મનની 3 અવસ્થાઓની જ વાત કરે છે, પરંતુ મંડુક્ય ઉપનિષદ હજારો વર્ષ પહેલા આ 3 થી પણ પર ચોથી અવસ્થા જે તુરિય અવસ્થા છે, સુપર કોન્શિયસ થેરેપીનું વિજ્ઞાન આપી ચૂકી છે, જે આજે ક્વોન્ટમ ફિઝિક્સ સાથે પણ મેળ ખાય છે. તો મિત્રો 12મો પોઈન્ટ આત્મ સાક્ષાત્કારનો સરળ માર્ગ. તો મિત્રો આત્મ સાક્ષાત્કાર માટે, સ્વસ્વરૂપના જ્ઞાન માટે, આત્મા પરમાત્માની એકતા માટે કોઈ જ મોટા કર્મકાંડ, કોઈ જ જટિલ વિધિઓ કે કોઈ જ કઠોર શારીરિક તપ વિના કેવળ પોતાના મન, ઊંઘ, સ્વપ્ન અને ઓમકારના સૂક્ષ્મ વિશ્લેષણ દ્વારા આ ઉપનિષદ આપણને બ્રહ્મ સુધી એટલે કે પરમાત્મા સુધી પહોંચવાનો આ અદ્ભુત માર્ગ બતાવે છે. તો મિત્રો આને વ્યવહારમાં કઈ રીતે ઉપયોગ કરવો? 13મો પોઈન્ટ. તો માનસિક તણાવથી મુક્તિ. તો મનુષ્ય સમજવા લાગે કે સુખ દુઃખ માત્ર મનની જાગ્રત કે સપન અવસ્થાનો ખેલ છે. હું પોતે જ એનો સાક્ષી આત્મા છું. ગાઢ અને ગુણવત્તાયુક્ત નિંદ્રા. તો મિત્રો હાલ મોટા ભાગની એક ફેશન થઈ ગઈ છે અને એક રોગ થઈ ગયો છે અનિંદ્રાનો. તો નિંદ્રા નથી આવતી, તો ઓમકારના ધ્યાનની મદદથી મન જલ્દી શાંત થાય છે અને અનિંદ્રાનો રોગ જલ્દી દૂર થાય છે, એટલે કે અનિંદ્રા જેવી ભયંકર સમસ્યા પણ દૂર થઈ જાય છે. તો મિત્રો ભાવાત્મક સ્થિરતા. તો જીવન
જીવનમાં ગમે તેવી વિષમ પરિસ્થિતિમાં પણ મનુષ્ય અવિચળ અને સ્થિર રહી શકે છે. તો મિત્રો 14મો પોઈન્ટ સારાંશ અને નિષ્કર્ષ. તો મંડુક્ય ઉપનિષદ એ સનાતન વેદાંતનો નિચોડ છે, અર્ક છે. તે માત્ર 12 જ મંત્રોમાં મનુષ્યને સમજાવે છે કે તમે માત્ર આ હાડ મોંસ ચામડીનું શરીર કે વિચારો વાળું મન નથી, પરંતુ તમે ઓમકારના ચોથા અવાજ, ચોથું સ્ટેજ તુરીયાવસ્થા સમાન પરમ પવિત્ર શાંત અને અમર તુરીય આત્મા છો. મિત્રો આપણા સનાતન ધર્મના શાસ્ત્રોમાં એવું અગાઢ અને રહસ્યમય ગુપ્ત જ્ઞાન પડ્યું છે જે આપણે સનાતન ધર્મીઓ જાણતા જ નથી અને જાણવા માંગતા પણ નથી. કોઈ આપણને સમજાવે તો આપણે કહીએ છીએ કે મને બધું ખબર છે, પણ મિત્રો આપ જાણો છો કે એક ધર્મ ગ્રંથમાં હજારો રહસ્ય છુપાયેલા છે. તો મિત્રો મનુષ્ય જીવન અનમોલ છે, આવેલો ફરી મળવાનું નથી અને લક્ષ્ય પ્રાપ્ત કરવું એટલે કે મોક્ષ દરેકની માંગ છે. સર્વ દુઃખોથી નિવૃત્તિ અને સર્વ સુખોની પ્રાપ્તિ એ જ એકમાત્ર મનુષ્ય લક્ષ્ય છે અને એ જ મિત્રો મોક્ષ થી જ પામી શકાય. અને મોક્ષનું જ્ઞાન એ સનાતન ધર્મોના આવા દિવ્ય શાસ્ત્રોની મદદથી જ થાય. જ્ઞાન વિના મોક્ષ છે જ નહીં મિત્રો. પરંતુ આપણે સમજીએ છીએ કે બસ મને બધી જ ખબર છે, બસ મને બધી જ ખબર છે, એમાં જીવન પાવી દઈએ છીએ. તો મિત્રો હજુ પણ સમય નથી ગયો, પાછા વળો. જાગ્યા તોથી સવાર. સનાતન ધર્મનો ભવ્ય વારસો આપણી રાહ જોઈ રહ્યો છે. તો મિત્રો આપણી યોગ્યતા છે જ. હાલનો ફાસ્ટ યુગ છે, સાથે સાથે મીડિયા પણ એટલું જોરદાર છે કે ફોન ઉપર આપણને આટલું અદ્ભુત જ્ઞાન મળી રહ્યું છે, એ પણ ઘેર બેઠા ચા પીતા પીતા અથવા નાસ્તો કરતા કરતા, નોકરી કરતા કરતા. તો મિત્રો જાણી લો અને પોતાના મનુષ્ય જીવનને ધન્ય કરી લો. એટલી વિનંતી સાથે આજના સત્સંગને અહીં વિરામ આપીએ. આવું ને આવું ભવ્ય 7મું ઉપનિષદ તૈત્તરીય ઉપનિષદ વિશે આવતીકાલે ચર્ચા કરીશું. સૌને મારા જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે.